નમસ્કાર. સીએનબીસી બજાર પર આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો પ્રોપર્ટી ગુરુ અને હું છું જર્નાર કંટી. તો આ પ્રોપર્ટી ગુરુના ખાસ એપિસોડની અંદર આપણી સાથે રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ જોડાયેલા છે. એમની સાથે આપણે ખાસ કરીને ચર્ચા કરવાના છે કે આખું વર્ષ રિયલ એસ્ટેટ માટે કેવું રહ્યું છે, આગળ કેટલી તકો અહીં આગળથી રિયલ એસ્ટેટ ક્ષેત્રે બનતી દેખાઈ રહી છે. તો આજે મારી સાથે જોડાઈ રહ્યા છે ચર્ચાની અંદર અજય આસરજી, જેઓ મૈત્રા એટલે કે મહારાષ્ટ્ર ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રાન્સફોર્મેશનના વાઇસ ચેરમેન છે, ક્રીડા MCHIના પ્રેસિડેન્ટ ઇલેક્ટ પણ છે અને આસર ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર પણ છે. અજયજી, આપનું સ્વાગત છે સીએનબીસી બજાર પર. અજયજી, જે રીતે આપણે સૌથી પહેલાં આ ચર્ચાની શરૂઆત કરી, આપ મૈત્રાના વાઇસ ચેરમેન છો અને વિતેલા વર્ષમાં આપની દેખરેખ હેઠળ ઘણા બધા કાર્યો રિયલ એસ્ટેટ પર અસર કરી શકે એવા પણ થયા છે, તો આવા મુખ્ય કયા કયા કામો થયા છે અને આગળનો હવે તમારો પાથ કઈ રીતનો રહેશે? મિત્રામાં વેરી ઓનેસ્ટલી, અમે હવે હમણાં છેલ્લા 2 મહિનામાં ઓફિસ ફૂલ ફ્લેજ ચાલુ કરી દીધી છે. અત્યાર સુધી અમને સેટઅપ કરવાનો ટાઈમ હતો. હવે અમારો ફોકસ આખું જે 1 ટ્રિલિયન ઇકોનોમી ઉપર છે. અમને એક સ્પેશિયલ પેનલે જે વિચ વોઝ હેડેડ બાય મિસ્ટર ચંદ્રશેખર ટાટાના જે ચેરમેન છે, એમની અંડર આખી એમણે એક બુક રજૂ કરી છે. એમાં વેરિયસ પોઈન્ટ્સ એમણે આપ્યા છે અમને કે ઓલ ધીઝ પોઈન્ટ્સ ઇફ વી ડૂ તો આપણે વી વિલ રીચ 1 ટ્રિલિયન ઇકોનોમી બાય 2026-27. અને એમાં રિયલ એસ્ટેટનો બહુ મોટો ફાળો છે અને રિયલ એસ્ટેટ ઉપર ઘણું નિર્ભર થાય છે. આખું રિયલ એસ્ટેટની સાયકલમાં 255 ઇન્ડસ્ટ્રીઝ ઇન્કલુડેડ છે. સો ઓલ ધીઝ ઇન્ડસ્ટ્રીઝની સાથે રિયલ એસ્ટેટ સંકળાયેલું છે અને એ સંકળાયેલું છે એને લીધે હોલ ઇકોનોમી ઇઝ ડિપેન્ડન્ટ. Real estate being the second largest also for the workers employment, એટલે બહુ મોટો ફાળો રિયલ એસ્ટેટ નો આવે છે. આખું મિત્રાનું ટ્રસ્ટ રિયલ એસ્ટેટ ઉપર એક છે અને બાકી there is lot of scope on other aspects also. પણ આપણે રિયલ એસ્ટેટ માં જો કહીએ તો મહારાષ્ટ્ર પૂરતું જોઈએ તો ઘણી બધી નવી પોલિસીઝ આવી રહી છે અને એ પોલિસીઝને અંતર્ગત આપણે અહીંયા લાર્જ સ્કેલ ડેવલપમેન્ટ થશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ઘણું બધું ભાર દેવામાં આવ્યો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નવા રોડ્સ, નવું રેલવે લાઇન, મેટ્રોસ આ બધું અહીંયા આપણે મહારાષ્ટ્રમાં આવી રહ્યું છે અને આને લીધે આપણી આખી ઇકોનોમીને દેર વિલ બી અ બિગ બૂસ્ટ ટુ ધ ઇકોનોમી. ઓકે, તો ઇકોનોમીને પુશ મળે એવા ઘણા બધા પ્રયાસો અહીં આગળથી મિત્રા દ્વારા આપણને થતા દેખાવાના છે ભવિષ્યની અંદર. ઓફિસ પણ હવે અહીં આગળથી ચાલુ થતી દેખાઈ રહી છે, ફૂલ ફ્લેજ કામ અહીં આગળથી શરૂ થઈ ગયું છે. તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બૂસ્ટ મળે અને આપણી ઇકોનોમીને બૂસ્ટ મળે એવા ઘણા બધા કામ અહીં આગળથી આગળ આપણને થતા દેખાવાના છે. અજયજી, આપ MCHI ક્રીડાઈના પ્રેસિડેન્ટ ઇલેક્ટ પણ છો અને ક્રીડાઈ પણ હવે રિયલ એસ્ટેટને લગતા ઘણા બધા, ક્રીડાઈ આખું સંગઠન છે રિયલ એસ્ટેટ ડેવલપર્સનું, તો હવે આગળ કઈ રીતનું વિઝન આપનું ક્રીડાઈની સાથે બની રહ્યું છે એ સંદર્ભે પણ અમને જણાવશો. ક્રીડાઈનો મુખ્ય ઉદ્દેશ એ હોય કે જે અમારા ડેવલપર્સ ભાઈઓને જે જે વિષયો લાગતા વળગતા હોય, જેનાથી એમને તકલીફ થતી હોય કે ધેર કેન બી અ બેટરમેન્ટ ઓફ બિઝનેસ, એ અમે બધા સુજાવને જે એની પ્રક્રિયા હોય એ અમે ગવર્મેન્ટને જણાવીએ છીએ કે ભાઈ આ કરવાથી, આ સ્ટેપ્સ લેવાથી, આ રિફોર્મ્સ લેવાથી આખી ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે. તો એમાં બી અમે ઘણા બધા સ્ટેપ્સ લઈ રહ્યા છીએ. પહેલા ક્રેડાઈના જ રેકમેન્ડેશન ઉપર 50% પ્રીમિયમ કરેલું હતું. ક્રેડાઈના જ રેકમેન્ડેશન ઉપર સ્ટેમ્પ ડ્યુટી હટાવેલી હતી. જ્યારે કોવિડ થયું એના પછી these were the two major items in lide akhi economy ne boost mali ane haji bhi kredai constantly feedback kare che to nani nani vat hoy moti policy decision meki hoy kredai e bahu moto role play karyo unified dcpr ma avama kredai e moto role karyo atyarna je firefighting norms ne badalvama ane sarkar ni sathe shoulder to shoulder mali ane સારા સુજાવો આપી
અને કન્ટિન્યુઅસ ચેન્જ કરવામાં અમે હેલ્પ કરીએ છીએ. અત્યારના લાગતા વળગતા મોટામાં મોટો ઇશ્યુ મુંબઈનો જે છે એ પ્રીમિયમ્સનો છે, અને અમે પૂરી કોશિશ કરી રહ્યા છીએ કે પ્રીમિયમ્સમાં રાહત મળે બધાને, અને એને લીધે કોસ્ટ કંટ્રોલ થાય. અને અગેન અત્યારના અમે પ્રમોટ કરીએ છીએ કે બધું ગ્રીન ગ્રીન કન્સ્ટ્રક્શન આવે. જે અત્યારના પરિસ્થિતિ છે પોલ્યુશનની, એને લીધે રિફોર્મ્સ આવે કે પ્રોડક્શન ફાસ્ટ થાય, પરમિશન્સ ફાસ્ટ થાય, અને અમારી ડિલિવરીઝ ટાઈમ ટુ ટાઈમ થાય. અને અમે એ ઈચ્છા ધરાવીએ છીએ કે વી પ્લે અ મેજર રોલ ઇન ફોર્મિંગ ધ ન્યૂ ઇન્ડિયા વિચ ઇઝ કમિંગ આઉટ. અને લોટ ઓફ હાઉસિંગ ફોર ઓલ, જે પીએમ સાહેબનો જે ડ્રીમ છે હાઉસિંગ ફોર ઓલનો, એમાં અમે એક્ટિવ પાર્ટિસિપેટ કરી અને વી શુડ બી એબલ ટુ સપોર્ટ ધેટ ડ્રીમ, એ અમારો ઉદ્દેશ છે. ઓકે, તો અહીંયા આગળથી જે ક્રિડાઈ દ્વારા પણ કયા કયા પ્રયાસો થઈ રહ્યા છે અને આગળ રિયલ એસ્ટેટને કઈ રીતે બૂસ્ટ મળી શકે છે એની આપણે આગળથી વાત કરી છે. પ્રીમિયમ્સનો આપે ઉલ્લેખ કર્યો અજયજી, તાજેતરમાં જે મને યાદ છે કે એક ક્રિડાઈ દ્વારા પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું અને એના ઉપર પણ ખાસું એવું આપણે આગળથી એક ચર્ચા પણ કરી હતી. એમાં જે વાત હતી કે જે ફાઇનાન્શિયલ કેપિટલ આપણું મુંબઈ છે એની અંદર જો આ રીતના મોંઘા પ્રીમિયમ હશે, બીજા શહેરોની સરખામણીમાં પ્રીમિયમ્સ જો આટલા બધા મોંઘા હોય તો પ્રોપર્ટીની કિંમતો અહીંયા આગળ મોંઘી બની રહી છે. આ સંદર્ભે હવે સરકાર કોઈક આપને લાગે છે કે કોઈક પગલાં લઈ શકે છે, આ બાબતે સરકાર ધ્યાન આપી શકે છે, કઈ રીતનો આપનો મત બની રહ્યો છે? અમે સરકારને એક ઠોસ પ્રેઝન્ટેશન આપ્યું છે કે કેવી રીતે દિલ્હી કરતાં મુંબઈ 32 ટાઈમ્સ કોસ્ટલી છે એઝ ફાર એઝ કમર્શિયલ પ્રીમિયમ ઇઝ કન્સર્ન. બેંગ્લોર, હૈદરાબાદ, ઇવન ગુજરાત કરતાં મોંઘું આપણું મુંબઈ છે. આ બધા જ સિટીઓ હવે દે આર કમિંગ અપ. આપણને બધાને ખબર છે કે કમર્શિયલને આઈટી ડેવલપમેન્ટ બેંગ્લોર અને હૈદરાબાદમાં કયા સ્કેલ ઉપર થઈ રહ્યું છે. એટલે અમને સરકારને બધા ફેક્ટ્સ અને ફિગર્સ આપ્યા છે કે જો આપણે આ લોકો સાથે કોમ્પિટિશન કરવી હોય અને આપણને અહીંયા બધા ક્લાયન્ટ જો વાળવા હોય તો આપણે એફોર્ડેબલ કરવું જ પડશે. અને મેજર પ્રોબ્લેમ પ્રીમિયમનો છે. જો પ્રીમિયમનું આપણે રેશનલાઇઝ કરીએ તો ઇટ વિલ મેક અ હ્યુજ ડિફરન્ટ. અત્યારના ગવર્મેન્ટે એટલું સારું કહ્યું છે કે પ્રીમિયમમાં પેમેન્ટની રાહત આપી દીધી છે કે ઇન્સ્ટોલમેન્ટ આપી દીધા છે. અધરવાઇઝ તો કોઈ પ્રોજેક્ટ વાયેબલ જ નહીં થાય મુંબઈમાં. તો આખું રિપ્રેઝન્ટેશન અમે ગવર્મેન્ટને કહ્યું છે અને જે મારી જાણ છે એ મુજબ ગવર્મેન્ટ એક્ટિવ કન્સિડરેશન છે કે કેવી રીતે આ પ્રીમિયમ ઓછું કરીએ અને કેવી રીતે આપણે કોમન મેનને એનો લાભ આપીએ, ઓફિસીસને આપીએ. અગેન આ જ ઓફિસીસ છે જે આપણને 1 ટ્રિલિયન ઇકોનોમી તરફ લઈ જશે. એટલે ઇટ ઇઝ અ કમ્પ્લીટ રાઉન્ડ સર્કલ અને અમે પૂરું પુશ કરી રહ્યા છીએ કે પ્રીમિયમમાં રાહત વધારેમાં વધારે મળી શકે. ઓકે, તો જે મુંબઈમાં પ્રીમિયમ્સ વધારે છે એને માટે રાહત મેળવવા માટે ક્રિડાઈ દ્વારા અને અન્ય સંગઠનો દ્વારા પણ એક અહીંયા આગળથી પ્રયાસો ચોક્કસપણે થઈ રહ્યા છે. જે રીતે આપણને અજય સરે જણાવ્યું છે કે આના ઉપર સરકાર ધ્યાન પણ આપી રહી છે, તો એનું પણ એક લાભ અહીંયા આગળથી રિયલ એસ્ટેટને અને ઓવરઓલ ઇકોનોમીના ગ્રોથની અંદર મળતો દેખાઈ શકે છે. અજયજી, આ આપણે અમુક પડકારોને જ્યાં આપણે સુધારા વધારાની માંગણી થોડી કરી રહ્યા છીએ, થોડા સપોર્ટની આપણે વાત કરી રહ્યા છે એ વાત કરી, અને આનો ફાયદો આપણે ભૂતકાળમાં પણ કોવિડ સમયે પણ જે રીતે આપે પણ ઉલ્લેખ કર્યો કે પ્રીમિયમ્સ ઘટાડવામાં આવ્યા હતા, સ્ટેમ્પ ડ્યુટીની રાહત આપવામાં આવી હતી, ત્યારે પણ મળતો દેખાયો હતો. હવે આ રાહતો પાછલા 1-2 વર્ષથી પાછી ખેંચવામાં આવી છે, પણ છતાં આપણા રિયલ એસ્ટેટનું પર્ફોમન્સ જો લાસ્ટ યરનું, હવે 2023 આપણે પૂરું થવા આવ્યું છે તો આ એ હિસાબે હું કહી રહી છું, લાસ્ટ યરનું મૂલવ્યે તો ડિમાન્ડ પણ સારી રહી, સેલ્સના આંકડા પણ આપણને સુધરતા દેખાયા અને જે આંકડાઓ આવતા હતા ડિકેડ હાઈની ઉપર આપણને આંકડા આવતા દેખાયા છે. તો આ જ મોમેન્ટમ આગળ પણ જળવાયેલું રહી શકે છે, કઈ રીતે તમે જુઓ છો? કારણ કે એક રીતે હવે આપણે ઇન્ટરેસ્ટ રેટની વાત કરીએ તો એ આપણે હાઈએસ્ટ લેવલ પર પહોંચી ચૂક્યા છે. ઇન્ટરેસ્ટ રેટ તો હાઈએસ્ટ લેવલ ઉપર છે, પણ હું તમને જણાવવા માંગુ છું કે લાસ્ટ 11 મંથ્સમાં મુંબઈમાં 1.14 લાખ રજીસ્ટ્રેશન થયા છે. 1,14,000 ઘરોનું રજીસ્ટ્રેશન થયું છે. આખા દશકામાં એ હાઈએસ્ટ છે. અને
ઓલમોસ્ટ 4.6 billion dollars નું ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે. અમને એમ દેખાય છે, અને જે મોટી કંપનીઓ છે, આઈપીસી છે, એ લોકોએ પ્રેડિક્ટ કર્યું છે કે યર ઓન યર સેલ્સ વિલ ઇન્ક્રીઝ બાય 27%. ઇટ ઇઝ અ હ્યુજ પ્રેડિક્શન. લેટ અસ હોપ કે ધ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ક્રીઝીસ ઇન દેટ વે. આખી દુનિયા આપણી તરફ ઇન્વેસ્ટમેન્ટ કરવા જોઈ રહી છે. જો આટલો જમ્પ આવે 27% ઇન્વેસ્ટમેન્ટમાં, તો ઓબ્વિયસલી જે આપણી 1 trillion ઇકોનોમીનો ડ્રીમ છે એ પૂરું થાય છે. અને જે પેન્ટઅપ ઇક્વિટી બાકી હતી, જે દેટ ઇઝ વાય ઓલ ધીસ ઇક્વિટી ઇઝ લાઇકલી ટુ કમ ટુ ઇન્ડિયા. અને ઇન્વેસ્ટર્સ વર્લ્ડ ઓવર આર લુકિંગ એટ ઇન્ડિયા એઝ ધ પોટેન્શિયલ માર્કેટ. અને હવે જે લોકોની ચાહ છે, જે મિક્સ્ડ યુઝ ડેવલપમેન્ટ ઇઝ ધ ફ્લેવર ઓફ ધ ડે. જ્યાં બની શકે ત્યાં મિક્સ્ડ યુઝ કરી રહ્યા છે. મિક્સ્ડ યુઝ એટલે એક જ લોકેશન ઉપર ઓફિસીસ, એક જ લોકેશન ઉપર રિટેલ, એક જ લોકેશન ઉપર તમારું રેસિડેન્શિયલ, આ બધું મિક્સ્ડ યુઝ કરીને જે ડેવલપમેન્ટ આવે છે. એટલે લોકોની જે ચાહ છે કે એમને એક જ જગ્યાએ દે વોન્ટ ટુ હેવ ધેર ફૂલ લાઈફ વિચ ઇઝ અરાઉન્ડ દેર ઓન હોમ, એ ચા હવે પૂરી થઈ રહી છે. ઘણા બધા પ્રોજેક્ટ્સ એવા આવી રહ્યા છે વિચ ઇઝ ફુલ ઓફ મિક્સ ડેવલપમેન્ટ. તો આ વર્ષ હજી આઈ થિંક ધીસ વિલ બી ધીસ યર, આ વર્ષ લાસ્ટ યર કરતાં વધારે સારું રહેશે. અને બધા જે અણસાર છે એ સારું છે કે હજી કોઈ નીચે આવ્યું નથી, ને એક્સપેક્ટેડ એવું છે કે 8-9% યર ઓન યર ગ્રોથ ઇન ધ રેસિડેન્શિયલ માર્કેટ ફોર MMR રિજિયન ઇટ ઇઝ મોસ્ટ લાઇકલી. અને આઇક્રા એમ એક્સપેક્ટ કરે છે કે એવરેજ સેલિંગ રેટ 3-5% MMR માર્કેટમાં વધશે. અને મુંબઈમાં જે પ્રીમિયમ રેસિડેન્શિયલ માર્કેટ છે એ લગભગ 5-5.5% જેવું વધારો આવે એવી અપેક્ષા છે, કારણ કે ડિમાન્ડ બધા સેક્ટરોમાં બહુ સારી છે. થોડી આપણે અહીંયા આગળથી હવે મુંબઈની વાત કરી લઈએ, તો મુંબઈ MMRના રિયલ એસ્ટેટની જો આપણે વાત કરવી હોય તો ઘણા બધા બદલાવ અહીંયા આગળથી આવી રહ્યા છે. રીડેવલપમેન્ટને લઈને હોય, માળાના જે રીડેવલપમેન્ટના પ્રોજેક્ટ છે એને લઈને હોય, SRAના પ્રોજેક્ટને લઈને હોય, તો કયા મુખ્ય બદલાવ તમે તમારા રીતે જોઈ રહ્યા છો? કયા મોટા બદલાવ આપણે આ વર્ષ દરમિયાન જોયા છે? હમણાં જ હાલમાં એક નવી પોલિસી SRA હાઉસિંગ ડિપાર્ટમેન્ટે જાહેર કરી છે, જેમાં જે સ્લમ છે જેનું રીડેવલપમેન્ટ થતું નથી. આપણે બધા જોઈ રહ્યા છીએ કે અત્યાર સુધીની હિસ્ટ્રીમાં જે સ્લમ છે એ ડેવલપ થતું નહોતું, કારણ નબળા ડેવલપરો સ્લમમાં આવતા હતા, એને લીધે સ્લમવાળાને રેન્ટલ નહોતી મળતી કે એનું કામ થતું નહોતું. એના લીધે ગવર્મેન્ટે એક્ટિવ સ્ટેપ લીધો અને હવે એક પોલિસી આપી છે જેમાં ગવર્મેન્ટે એલાવ કર્યું છે જોઈન્ટ વેન્ચર બિટવીન SRA અને MMRDA, સિડકો ઓર BMC, એનીબડી કેન ડુ અ જોઈન્ટ વેન્ચર. ગવર્મેન્ટ એજન્સીસ એ જોઈન્ટ વેન્ચર કરશે SRA સાથે. એમાં મૂળ રોલ એવી રીતે થશે કે કોઈ બી સ્લમ હશે એને ખાલી કરવાનો જે ઇશ્યુ છે એ SRA હેન્ડલ કરશે, અને જે કન્સ્ટ્રક્શન કરવાનો છે એ આધર MMRDA, સિડકો કે BMC ઓર એની અધર મહાડા ઓર એની અધર એજન્સી વિલ્ડુ. અને એમાં મેઇન છે કે આજે ફાઇનાન્શિયલ સ્ટ્રેન્થ ઓફ ઓલ ધીસ ગવર્મેન્ટ એજન્સીઝ બહુ સારી છે, એટલે દે કેન હેન્ડલ દેટ. સેકન્ડ, આ લોકો ઓલ ગવર્મેન્ટ એજન્સીઝ કેન રેઇઝ મની વેરી ઇઝીલી. થર્ડલી, કે ગવર્મેન્ટ એજન્સીઝ કોન્ટ્રાક્ટ આપી દે એટલે આ જે સ્લમ ઓનર્સને જે પ્રોબ્લેમ છે કે એ લોકોને રેન્ટ નથી મળતા કે એ લોકોનું કન્સ્ટ્રક્શન ટાઈમ પર નથી થતું, એ પ્રોબ્લેમ સોલ્વ થાય. અને MMRDA કે માળા કે સિડકોનું જે કામ છે કે પ્લોટ વેચવાનું, એટલે એવી રીતે વ્યૂહરચના કરી છે કે કોઈ બી પ્લોટમાં આ જે રીડેવલપમેન્ટ થાય એમાં 40% ઓફ ધ પ્લોટ વિલ બી યુઝ ફોર રિહેબિલિટેશન, કે જે સ્લમ ડ્વેલર્સના છે એ લોકો માટે, અને 60% ઓપન પ્લોટ જે થાય એ માળા કે MMRDA કે સિડકો ઓપન માર્કેટમાં વેચી દે, એટલે ક્રોસ સબસિડાઇઝ થઈ જાય. અને આ પોલિસીમાં
દેટ ઇઝ વોટ ઇઝ વર્કિંગ વન્ડરફુલી. હમણાં બે ત્રણ પ્રોજેક્ટ ઓલરેડી પાઇપલાઇનમાં છે જે આવી જશે. સેકન્ડલી, તમારું જે ક્લસ્ટરનો પ્રોજેક્ટ છે એ બહુ સારા ચાલી રહ્યા છે, એમાં બહુ જ કામ થઈ રહ્યું છે. થર્ડલી, આ બધા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ છે, મુંબઈમાં હવે રિંગ રોડ બનવાની યોજના બનાવી છે ઓનરેબલ સીએમ સાહેબે અને ડીસીએમ સાહેબે, તો જો મુંબઈનો રિંગ રોડ બની ગયો તો આખા મેટ્રોપોલિટન રિજિયનમાં એની ઇફેક્ટ થશે. મલ્ટી મોડલ કોરિડોર બની રહ્યું છે, એટલે આ બધા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો છે પ્લસ આ બધી પોલિસીસ છે, આને લીધે ઘણું જ કામ મારા એમએમઆર રિજિયનમાં થશે. ઓકે, તો એમએમઆર રિજનમાં ઘણા બધા કામ થવાના છે અને એસઆરએ સ્લમ રીડેવલપમેન્ટના પ્રોજેક્ટને વેગ મળે એવી અહીંયા આગળથી વ્યૂહરચના એક બનતી દેખાય છે, જેનો લાભ આ સ્લમના લોકોને પણ મળશે અને ઝડપથી આ સ્લમ રીડેવલપમેન્ટને વધુ વેગ મળશે અને ઝડપથી આપણે આ ઝૂંપડપટ્ટીમાંથી મુંબઈને મુક્ત કરી શકીશું, એ રીતની યોજનાઓ અહીં આગળથી આગળ વધતી દેખાઈ રહી છે. હવે અજયજી, એ પણ એક તમારી પાસે સમજવું હતું કે હાલમાં નાયબ મુખ્યમંત્રી ફર્નાન્ડીસે કહ્યું કે માળાના વ્યાજદર વધારે છે, અન્ય બેંકની સમકક્ષ એ હોવા જોઈએ પણ એ વધારે છે, આ મુદ્દાને તમે કઈ રીતે જુઓ છો? એમની વાત બહુ સાચી છે. આપણે બીએમસી જે ઇન્ટરેસ્ટ રેટ ચાર્જ કરે છે અમને પ્રીમિયમ્સ વગેરેને, અને જે બીજા કોર્પોરેશન્સ ચાર્જ કરે છે એ બહુ ઓછા હોય છે, પણ માળાનો ઇન્ટરેસ્ટ રેટ ઘણો વધારે છે. એટલે આ ઇન્ટરેસ્ટ રેટ પહેલા પ્રીમિયમ ઓછા કરવા જોઈએ અને પછી આ ઇન્ટરેસ્ટ રેટ ઓછું કરવું જોઈએ. તો આ કરીએ તો આપણી બધી ચીજને ગતિ મળશે અને આ જ બધાના ઇન્ટરેસ્ટમાં છે. કે તો આ એક મુદ્દો છે કે જેના પર પણ જો ધ્યાન આપવામાં આવે તો અહીંયાથી પણ એક ફાયદો મળતો દેખાઈ શકે છે અને એ સૌના હિતમાં છે, તો આ પણ એક મહત્વના મુદ્દાની આપણે અહીંયા આગળથી વાત કરી છે. હવે અજયજી, આપણે જો એક ફાઈનલ ક્વેશ્ચન જે હું તમને અહીંયા આગળથી પૂછવા માગું છું કે 2024નું વર્ષ જેની આપણે અહીંયા આગળ ઘણી બધી આશા અપેક્ષાઓ રાખી રહ્યા છે, પણ મહત્વનું ખાસ એટલા માટે છે કારણ કે આ એક ઇલેક્શન યર છે, પણ એના પહેલાં ઇન્ટરિમ બજેટ આવશે, તો રિયલ એસ્ટેટને આ બજેટવાળું વર્ષ છે તો કોઈ ખાસ ભેટ મળી શકે? કારણ કે ઘણા વખતથી આપણે જે રીતની માંગણીઓ અહીંયા આગળથી કરતા આવ્યા છે કે અફોર્ડેબલની જે વ્યાખ્યા છે એની અંદર થોડો ફેરફાર કરવામાં આવે અને આખા રિયલ એસ્ટેટને જે એક ઇન્ફ્રાનું સ્ટેટસ આપવામાં આવે, આવી ઘણી માંગણીઓ છે જે સરકાર પાસે હજી પેન્ડિંગ છે, તો એવી કોઈ ભેટ મળી શકે આ વખતે? અમારે તરફથી તો પૂરો પ્રયાસ છે સરકારને સમજાવવાનો અને રિપ્રેઝન્ટેશન આપવાનું, અને જે અમે આપેલું બી છે. અમારી મેઇન અપેક્ષા એ છે કે જે જીએસટીનો રીડેવલપમેન્ટ ઉપર જે અત્યારના માર પડે છે અને જે એમ્બિગ્યુટી છે એને લીધે બહુ સંભ્રમ બધામાં ફેલાયેલો છે, અને જીએસટીની હજી ક્લેરિટીની બહુ જરૂરત છે. એટલે જે રીડેવલપમેન્ટના લોકો છે એ લોકોને દેર ઇઝ અ લિમિટેશન, અને જે રીતેથી જીએસટી ચાર્જ કરવામાં આવેલું છે અને જે રીતેથી હવે એના લિટિગેશન્સ ચાલુ થઈ રહ્યા છે, એટલે આમાં જો ગવર્મેન્ટ એક પગ આગળ વધારી અને જો આમાં ક્લેરિફિકેશન કરીને ઇફ ધે કેન ક્લોઝ ધીસ ઇશ્યુ વી વિલ બી મોસ્ટ ગ્રેટફુલ. આ બહુ મોટો બર્નિંગ ઇશ્યુ છે. અને બીજા અમને એક જ આ બજેટમાં એક્સપેક્ટ કરીએ છીએ કે જે પહેલાં અમને એટીબીની સ્કીમ આપેલી, આ ટાઈપની સ્કીમ્સ કાઢતા જ રહેવું જોઈએ કે નાના ઘરોને પ્રોત્સાહન મળતા રહીએ અને નાના ઘરો બનતા રહીએ. જે રીતેથી પોપ્યુલેશન મુંબઈનું હજી બી વધી રહ્યું છે, આપણા દેશનું વધી રહ્યું છે, આ ઘરોની જરૂરત બહુ વધારે છે, અને જેટલું ગવર્મેન્ટ આપણને સપોર્ટ કરશે એટલું અમે વધારે ને વધારે એમાં ડિલિવરી કરશું. અને આઈ એમ રિયલી એક્સપેક્ટિંગ કે આ બજેટ બહુ પોઝિટિવ બજેટ આવશે અને આ બજેટમાં અમને ડેફિનેટલી કંઈક ને કંઈક સારું રાહત મળશે. ઓકે, તો આ બજેટ પાસેથી રિયલ એસ્ટેટની ઘણી બધી આશાઓ ખાસ કરીને બનેલી છે અને અફોર્ડેબલ સેગમેન્ટને ઓછી કિંમતના ઘરોને એક બૂસ્ટ આપવામાં આવે એ પણ ખાસ જરૂરી છે, અહીંયા આગળથી આપણે આ પણ એક વાત કરી છે. ત્યારે જ અજયજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપ સમય ફાળવી અમારી સાથે આ ખાસ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આ જે એપિસોડ છે એની અંદર આપણે અજયજી સાથે ખાસ ચર્ચા કરી કે કઈ રીતનું રિયલ એસ્ટેટનો ગ્રોથ આવનારા વર્ષની અંદર દેખાઈ શકે છે, ક્યાં ક્યાં થોડા સુધારા વધારાની જરૂર છે, કેવી માંગણીઓ છે, કેવા રિપ્રેઝન્ટ છે અને કેવી અપેક્ષા આપણે રિયલ એસ્ટેટ પાસે આવતા વર્ષથી રાખી શકીએ છીએ. તો આ ખાસ ચર્ચામાં તો હાલ પૂરતું આટલું જ, પણ જતાં જતાં આપણે ફરી એક વખત યાદ કરાવી દઉં કે આપના રિયલ એસ્ટેટને લગતા કોઈ પણ સવાલ હોય, ઘરના ખરીદ વેચાણને લગતા કોઈ પણ સવાલ હોય કે અન્ય પ્રોપર્ટીમાં રોકાણને લગતા સવાલ હોય, અમને લખી મોકલો. અમારું ઈમેલ એડ્રેસ છે propertyguru@nw18.com. તો આ સાથે જ પ્રોપર્ટી ગુરુની આ રજૂઆતમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ CNBC બજાર સાથે જોડાયેલા રહો. નમસ્કાર.